કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું છું તમારો મિત્ર આકાશ રાવલ ને મારી એડ્યુસ્કી એકેડમીમાં હું તમારું સ્વાગત કરું છું. હવે મિત્રો, આપણે અગાઉ સીધી રીતથી મધ્યકનો દાખલો ગણ્યો હતો. હવે આપણે સ્વાધ્યાય 13.1 એટલે કે ચેપ્ટર નંબર 13 માં આંકડાશાસ્ત્રમાં સ્વાધ્યાય 13.1 ની અંદર દાખલા નંબર 2 જોઈશું. એની અંદર આપણે રીત નંબર 2 નો અભ્યાસ કરીશું. તો કે સાહેબ શેની રીત? તો કે સાહેબ મધ્યક શોધવાની રીત. બરોબર, તો આ જે દાખલો તમને આપેલો છે દાખલા નંબર 2 એનો તમારો મધ્યક શોધવાનું છે. તો ધ્યાન આપો, આખી રકમ હું તમને વાંચીને સંભળાવું અને આ જે રીત નંબર 2 છે આજે આપણે ભણવાની છે. એ રીત નંબર 2 એવી છે કે ધારેલા મધ્યકની રીત. તો ધ્યાન આપો. હવે આપણે સૌપ્રથમ મેં તમને કીધું તે મુજબ તમારે સૌ પહેલા સૂત્ર લખી નાખવાનું. સૂત્ર પરથી ખબર પડશે કે કઈ કઈ વસ્તુ આપણે શોધવાની છે. તો x બાર બરાબર a સિગ્મા fi di upon સિગ્મા fi. આ રીતે હોય મિત્રો. તો ધ્યાન આપો. હવે આપણે જુઓ, તમને રકમની અંદર આવી રીતે બે કોષ્ટક આપેલા છે. આખી રકમ હું તમને વાંચીને સંભળાવું. તો જુઓ શું કહે છે કે નીચે આપેલ કોષ્ટક ભારતમાં કેટલાક રાજ્યોના ગ્રામીણ વિસ્તારો અને કેન્દ્ર શાસિત પ્રદેશો, એટલે કે ભાઈ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશો ની પ્રાથમિક શાળાઓમાં સ્ત્રી શિક્ષકોનું ટકાવાર વિતરણ દર્શાવે છે. કે ભાઈ આ જુઓ શું કહે છે કે ભાઈ સ્ત્રી શિક્ષકો કેટલી શાળામાં અને કેટલા રાજ્યોમાં કેટલા કેટલા છે એનું શું છે ભાઈ ચોક્કસ માહિતી તમને આપેલી છે. બરોબર, આ વિભાગમાં વર્ણવેલ ત્રણેય રીતો દ્વારા શિક્ષકોની શું કહે છે સંખ્યાનો મધ્યક ટકામાં શોધો. પરંતુ ધ્યાન આપો મિત્રો, આપણે સીધી રીતથી એટલે કે પ્રત્યક્ષની રીતથી આ મધ્યકનો દાખલો ગણેલો. હવે આપણે ધારેલા મધ્યકની રીતથી આ જે દાખલો છે એનો મધ્યક શોધીશું. બરોબર, તમારે શું શોધવાનું છે કે ભાઈ શિક્ષકોની સંખ્યાનો મધ્યક. ધ્યાન આપજો, સ્ત્રી શિક્ષકો છે એની સંખ્યાનો તમારે મધ્યક શોધવાનો છે. સૌપ્રથમ તમારે શું કરવાનું? તો ધ્યાન આપો, આ જે 15 થી 25, 25 થી 35, 35 થી જો 45, 45 એટલે સંખ્યાઓ જો રિપીટ થાય છે. આ રિપીટ થાય તો આ જે તમારો વર્ગ કહેવાય, સતત વર્ગ કહેવાય. એટલે અહીંયા લખું છું હું વર્ગ. અને મિત્રો, આ જે રાજ્યોની સંખ્યા થઈ, એ રાજ્યોની સંખ્યા મેં તમને કીધી હતી કે ભાઈ વર્ગ સ્વરૂપ સિવાય જે તમને આપેલું હોય એ તમારી આવૃત્તિ હોય ને આવૃત્તિને તમે લખો છો fi વડે મિત્રો. બરોબર, હવે ધ્યાન આપો મિત્રો, તમારે જો ધારેલા મધ્યકની રીતથી દાખલો ગણવો હોય તો સૌપ્રથમ સિગ્મા fi મેળવવું પડે. શું મેળવવું પડે? સિગ્મા fi. તો ધ્યાન આપો, તમને રકમમાં આપેલો છે? તો કે ના સાહેબ રકમમાં આપેલો નથી. તો તમારે એ ટોટલ કરવું પડે મિત્રો સિગ્મા fi. તો જો સિગ્મા fi એને બીજું શું કહેવાય? n પણ કહેવાય મિત્રો, યાદ રાખજો. આ જે સિગ્મા fi કેટલું થશે? જો 6 અને 11 17, 17 ને 7 એટલે કે ભાઈ 24 થઈ જશે. 24 ને 4 28, 28 ને 4 32, 32 ને 2 34 ને 1 35. તો ધ્યાન આપો મિત્રો, આ તમારો સિગ્મા fi થઈ જશે એ 35 થઈ જશે. તો જો આ સિગ્મા fi શું થઈ ગયો તમારો 35 નીચેનું મળી ગયું. હવે તમારે એ શોધવાનું છે પ્લસ સિગ્મા fi di શોધવાનું છે. તો ધ્યાન આપો, એ એટલે તમારો કહેવાય ધારેલો મધ્યક. એ શું કહેવાય? તમારો ધારેલો મધ્યક. પણ એ ધારેલો મધ્યક કોની અંદર શોધાય? તો ધારેલો મધ્યક છે એ xi માં શોધાય મિત્રો. તો તમારે xi એટલે કે મધ્યક કિંમત મેળવવી પડે વર્ગની. તો વર્ગની મધ્યક કિંમત મેળવવા માટે જો એ હું લખું છું xi. સૂત્ર શું હતું? અધઃ સીમા વત્તા ઉર્ધ્વ સીમા ભાગ્યા 2. બરોબર મિત્રો, આવું સૂત્ર હતું, યાદ હોય તો તમને. તો ચલો આપણે શું શોધીએ છે મિત્રો? એની મધ્ય કિંમત શોધીએ. તો જો 25 અને 15, તો જો 25 ને 5 30 ને 10 40 થાય. તો ધ્યાન આપો, એ તમારી અધઃ સીમા થઈ જશે 15 વત્તા ઉર્ધ્વ સીમા થઈ જશે 25 ભાગ્યા 2 કરો મિત્રો. તો 40 ભાગ્યા 2 મળે અને 40 ભાગ્યા 2 મળે એટલે તમારી મધ્ય કિંમત અહીંયા મળી જશે 20. એ જ રીતે મિત્રો અહીંયા એક વખત કરીને બતાવ્યું, બીજી વખત તમારે જાતે કરવાનું. તો જો 35 અને 25 બંનેનો સરવાળો કરશો એટલે જો 35 ને 5 40 ને 20 60, 60 ભાગ્યા 2 કરો એટલે એ તમારો જવાબ મળી જશે 30.
એ જ રીતે મિત્રો જોઈએ તો 35 અને 5 50 50 30 80 80 ભાગ્યા 2 કરો એટલે એ તમારે મળી જશે 40. તો જો દરેક વચ્ચે 20 ને 10 30 30 ને 10 40, દરેક વચ્ચે 10 10 નો ગેપ છે ને અહીંયા પણ જો મિત્રો દરેક વચ્ચે 10 10 નો ગેપ છે. એટલે હું શું કરું છું હવે ડાયરેક્ટ લખી નાખું. તો જો 20 ને 10 30 30 ને 10 40 40 ને 10 50 50 ને 10 60 60 ને 10 70 70 ને 10 80. તો જો મિત્રો આ તમારું શું મળી ગયું? તો આ તમારી મધ્ય કિંમત મળી ગઈ. હવે તમારે આની અંદરથી a ધારવાનો છે મિત્રો. તો a ધારવા માટે સૌપ્રથમ શું કરવાનું? તો જુઓ અહીંયા ગણવાના ખાના 1 2 3 4 5 6 અને 7. 7 ખાના થયા. તો એક્ઝેક્ટ વચ્ચે વચ જે આંકડો આપેલો હોય કે જો આ તમારો 50 છે વચ્ચે વચ આપેલો છે, અહીંથી ઉપર ગણીએ 1 2 અને 3 કે ઓકે, અહીંથી નીચે પણ ગણો 1 2 અને 3. તો જો વચ્ચે વચનું જે ખાનું હોય એને તમારે મધ્યક તરીકે ધારવાનું. બરોબર. હવે ધ્યાન આપો a બરાબર તમને અહીંયા 25 મળી ગયા. તો જો a બરાબર પણ તમને મળી ગયા. હવે તમારે સિગ્મા fi di શોધવાનું. કે સાહેબ આ di એટલે શું? તો di નું પણ મેં તમને સૂત્ર લખાયેલું મિત્રો. di xi minus a આવું સૂત્ર થાય. તો જો અહીંયા હું સૂત્ર મૂકી અને di ની કિંમત શોધું. તો ધ્યાન આપો અહીંયા જુઓ xi કેટલા છે? કે સાહેબ અહીંયા 20 મળ્યા છે આપણને xi. તો જુઓ 20 માઈનસ a કેટલા છે? તો કે સાહેબ 50 ધાર્યા છે આપણે. તો જુઓ જવાબ કેટલો મળશે? 20 માંથી માઈનસ 50 એટલે માઈનસ 30 જવાબ મળવાનો. એ જ રીતે ધ્યાન આપો મિત્રો 30 માંથી 50 જશે એટલે માઈનસ 20 જવાબ મળવાનો. એ જ રીતે ધ્યાન આપો 40 માંથી 50 જશે એટલે માઈનસ 10 જવાબ આપવાનો. 50 માંથી 50 જતા રહેશે એટલે 0 આવશે. એ ધ્યાન આપો 60 માંથી 50 જશે એટલે કેટલા થશે? કે સાહેબ 10. જેમ તમે ઉપર માઈનસ લખતા ગયા છો એમ તમારે નીચે પ્લસ માં લખતું જવાનું. 20 જો 70 માંથી 50 જાય તો 20, 80 માંથી 50 જાય તો 30. જેમ ઉપર આંકડો જાય એ જ રીતે નીચે આંકડો લખતું જવાનું. તો ધ્યાન આપો આ તમને મળી ગયો di. તો ધ્યાન આપો એ શું કીધું છે? fi di બંનેનો સિગ્મા કરવાનો છે. એટલે કે ભાઈ બંનેના ગુણાકારનો સિગ્મા કરવાનો છે. તો તમે શું કરશો? તો કે જુઓ fi di તો બંનેનો ગુણાકાર કરવાનો. તો જો 6 તરી 18 પણ માઈનસ 180. પછી ધ્યાન આપો 11 દુ 22 તો માઈનસ 220. જો પછી શું કહેશે? 7 દાન 70 એટલે કે માઈનસ 70. 4 ગુણ્યા 0 આ જો fi ગુણ્યા di કરવાના છે. તો 4 ગુણ્યા 0 એટલે 0. 4 ગુણ્યા 10 એટલે થઈ જશે 40. 2 ગુણ્યા 20 એટલે એ થઈ જશે 40. બરોબર. 1 into 30 એટલે એ થઈ જશે 30. તો ધ્યાન આપો મિત્રો અહીં તમે જોશો 6 તરી 18 એટલે માઈનસ 180, 11 દુ 22 એટલે માઈનસ 220. એવી રીતે મેં શું કર્યું? fi અને di નો ગુણાકાર કર્યો. જે જવાબ મળ્યો અહીંયા લખી નાખ્યો. હવે તમારે શું કરવાનું? આનું ટોટલ કરવાનું છે મિત્રો. કેમ? અહીંયા તમને સિગ્મા fi di માંગ્યા છે. તો ધ્યાન આપો એ લખવાનું કે સિગ્મા fi di બરાબર. તો ધ્યાન આપો સૌથી પહેલા તમારે શું કરવાનું? એ માઈનસ જે સંખ્યા હોય એનો સરવાળો કરી નાખવાનો. સાઈડમાં કરવાનું મિત્રો. અહીંયા હું તમને બતાવવા માટે કરું છું. તો જુઓ અહીંયા 220 છે. 220 ની અંદર 80 ઉમેરવું એટલે 300 300 ને કેટલા જશે? 100 એટલે 400 400 ને અહીંયા 70 એટલે માઈનસ 470 થઈ જવાના. પ્લસ મિત્રો એ ધ્યાન આપજો 40 અને 40 એટલે થઈ જશે 80 80 ને 30 થઈ જશે 110. તો ધ્યાન આપો આપણે સિગ્મા fi di કરવા માટે બંનેનો સરવાળો કરવાનો. તો જો 470 વત્તા 110 બંનેમાંથી બાદબાકી કરશો મિત્રો. તો ધ્યાન આપો એ તમારા વધશે માઈનસ 360. તો ધ્યાન આપો તમને એ સિગ્મા fi di ની કિંમત કેટલી મળે? તો એ લખું છું સિગ્મા fi di બરાબર 360 પણ કેવા? માઈનસ 360. હવે ધ્યાન આપો મિત્રો આપણને જો એ પણ મળી ગયું 50, સિગ્મા fi di પણ મળી ગયા માઈનસ 360 ના સિગ્મા fi કેટલા મળ્યા મિત્રો? તો સિગ્મા fi મળી જશે આપણને 35. તો હવે ધ્યાન આપો આપણે શું કરીએ? સૂત્રની અંદર કિંમત મૂકતા x બાર બરાબર a કેટલા છે મિત્રો? તો a અહીંયા 50 વત્તા સિગ્મા fi di કેટલા છે? તો માઈનસ 360 ભાગ્યા
એ સિગ્મા fi કેટલા છે તો ધ્યાન આપો સિગ્મા fi છે 35. તો ધ્યાન આપજો મિત્રો, એ હું ભાગાકાર કરું તો જો 360 ભાગ્યા 35 કરું તો 35 એ દાન કેટલા થશે 350. હવે વધવાના 10. હવે ભાગ ના ચાલે એટલે હું શું મૂકું છું પોઈન્ટ મૂકીને એ શૂન્ય ઉતારી લઉં મિત્રો. હવે ધ્યાન આપો 35 એકા 35 આ 35 તું 70 થઈ જશે અને 35 તરી 105 થઈ જાય તો 35 તું 70 કરી નાખું તો એ જવાબ કેટલો મળવાનો મને? તો ધ્યાન આપો મિત્રો 30 બાદ થવાના એટલે કે ભાઈ 30 બાદ થઈને નીચે જવાબ મળી જવાનો. એ કઈ ના ચાલે એટલે શૂન્ય મૂકી દો મિત્રો. અને જો 35 અઠ્ઠા કરીએ મિત્રો તો જો 35 ગુણ્યા 8 કરો તો 8 પંચા કેટલા જશે કે સાહેબ 8 પંચા 40 ની શૂન્ય વધી પડી 4. 8 તરી 24 ને 4 કેટલા જશે 28. તો જો કેટલો મળ્યો 35 અઠ્ઠા 280. તો એ કેટલા વધવાના 20. તો મિત્રો આપણે આ જે જવાબ છે એ આપણે સીમિત રાખીએ પોઈન્ટ પછીના બે આંકડા અને એ જવાબ મૂકીએ મિત્રો તો જુઓ હવે થઈ જશે x બાર બરાબર 50 વત્તા પણ આ જે માઈનસ છે એ બહાર આવી જશે એટલે આ સરવાળો બાદ થઈ અને એ થઈ જશે -360 ભાગ્યા 35. ભાગાકાર કરીએ મિત્રો તો ધ્યાન આપો ભાગાકાર કરો તો મને જવાબ મળ્યો 10.28. તો ધ્યાન આપો બાદ બાકી કરવાની 50 માંથી 10.28 ની. તો જો પોઈન્ટ ની અંદર બાદ બાકી ની અંદર ધ્યાન રાખવાનું કે 50 પોઈન્ટ જો 50 પછી કશું નથી એટલે જો કશું ના હોય એટલે શું કરીએ 50 પોઈન્ટ મૂકીએ અને પોઈન્ટ ના નીચે પોઈન્ટ મૂકી અને જો આ જે બાદબાકીની આગળના આંકડા હોય આગળ લખી નાખવાના પાછળના પાછળ અને આ જે 50 પોઈન્ટ પછી કશું ના હોય તો એ 0 0 થઈ જશે. હવે આનું શું થઈ જવાનું બાદબાકી કરીએ તો સાદી રીતે જે રીતે કરતા હોય એ જ રીતે બાદબાકી કરવાની અને ધ્યાન આપો એટલે જશે જો એ થી જશે એટલે કે જો આ ઉડી ગયું એટલે એ થઈ જશે 9 બરોબર. એ 10 પડે મિત્રો પરંતુ જો આગળ તમારે જરૂર હોય એટલે આ કેન્સલ થઈને પાછા 9 થઈ જશે. હવે આગળ તમારે જરૂર હોય દસકાની એટલે એ જો 10 હોય પણ કેન્સલ થઈને કેટલા થઈ જાય 9 થઈ જાય ને એ થઈ જશે 10. આગળ કોઈ જરૂર નથી એટલે 10 માંથી 8 જશે એટલે કેટલા જ રહેશે જવાબ તો 2. 9 માંથી 2 જશે એટલે કેટલા જશે 7. 9 માંથી 0 જશે એટલે થઈ જશે 9 અને એ જો કશું ના હોય એટલે 4 હોય કેમ કેન્સલ કરે 5 માંથી એટલે જો એ 4 4 માંથી 1 જશે એટલે 3. પોઈન્ટ ના નીચે પોઈન્ટ મૂકો એટલે તમારો જે જવાબ આવ્યો 50 - 10.80 નો જવાબ આવી જશે x બાર બરાબર 39.72. બરોબર. આ જે છે એ તમારું રફ કામ કહેવાય પણ મેં તમને અહીંયા કરીને બતાવ્યું. હવે ધ્યાન આપો આ તમારો મળી ગયો મધ્યક. આ જે મધ્યક મળ્યો એટલે આપણે એને પૂર્ણાવૃત્તિમાં સૂત્ર લખવાનું કે ભાઈ સ્ત્રી શિક્ષકોની ટકાવારીનો મધ્યક ,72% થાય. તો મિત્રો આમ તમારું જે આંકડાશાસ્ત્રનો જે 13.1 નો આ બીજો દાખલો એ પૂરો થાય છે ને તેનો મધ્યક એ 39.72 એટલે કે 39.72% થાય છે. આ દાખલાની અંદર કોઈ પણ જાતની ક્વેરી હોય અથવા આ રીતની અંદર અથવા અગાઉના કોઈ પણ દાખલાની અંદર કોઈ પણ જાતની ક્વેરી હોય તો તમે મને તમારો જે મારો WhatsApp નંબર જે તમને વિડિયોના લાસ્ટમાં આપેલો છે એની અંદર તમે મને શેર કરી શકો અને તમારા અભિપ્રાયો પણ મને શેર કરી શકો છો જેથી હું તમને વિડિયોની અંદર ચોક્કસ જવાબ આપી શકું અને તમારા જે પ્રશ્નોનું છે સોલ્યુશન આપી શકું. ધન્યવાદ.